असलामुअलैकुम विद्यार्थी मित्रों, जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल, आजे तारीख 15/2/2021 सोमवार, धोरण 6 विषय गणित, प्रकरण 12 गुणोत्तर अने प्रमाण, एमा स्वाध्याय 12.1 एनो भाग 3। विद्यार्थी मित्रों, अगाउ मैं तमने सूचना आपी हती कि स्वाध्याय 12.1 घणो लांबो स्वाध्याय छे, एटले एमां जे दाखला आपणे शीखवाना छीए ते दाखला आपणे थोड़ा थोड़ा करीने अलग अलग भाग पाड़ीने शीखीशुं। अगाउ आपणे स्वाध्याय 12.1 एनो भाग 1 अने भाग 2 मां गुणोत्तर शोधवाना केटलाक दाखला शीखी गया। आजे आपणे स्वाध्याय 12.1 नो भाग 3 मां गुणोत्तर शोधवाना व्यवहारिक दाखला शीखीशुं। आ दाखला मैं तमने बोर्ड वर्क पर समझाव्या छे, एटले के क्लास में बोर्ड वर्क पर बोर्डनी उपर रकम लखीने समझाव्या छे। दरेक विद्यार्थीनीए वीडियो में समझावेला दाखला बराबर ध्यान थी जोवा, समझवा अने गणितनी नोट में स्वाध्यायनु हेडिंग मारीने रकम लखीने लखवाना रहेशे। चलो दाखलो नंबर 8। रकम छे 1 वर्षमां सीमा रुपया 150,000 कमाय छे अने रुपया 50,000 बचत करे छे, तो नीचेनाना गुणोत्तर शोधो। विद्यार्थी मित्रों, अहीं रकम आपी छे, सीमा नामनी व्यक्ति छे जे 1 वर्षमां केटलुं कमाय छे एटले के तेनी आवक અને એમાંથી ખર્ચ કરીને કેટલા રૂપિયા બચાવે છે તે આપેલું છે। એ બંને રકમ પરથી આપણે અહીં જે સૂચના આપી છે તે પ્રમાણે ગુણોત્તર શોધવાનો છે। પહેલો દાખલો છે એમાં સીમા કમાય છે તે રકમ અને બચત કરે છે તે રકમનો ગુણોત્તર શોધો। કમાય છે તે રકમ કેટલી છે? 150,000 અને બચત કરે છે તે રકમ કેટલી છે? 50,000। એટલે આપણે શોધવાનું છે કમાય છે તે રકમ અને બચત કરે છે તે રકમ। કમાય છે તે રકમ અંશમાં આવશે અને બચત કરે છે તે રકમ આવશે છેદમાં। એટલે પહેલા આપણે લખીશું ગુણોત્તર બરાબર કમાય છે તે રકમ અને છેદમાં આવશે બચત કરે છે તે રકમ। ચલો કમાય છે તે રકમ કેટલી છે? 150,000 બરાબર, અરે સોરી, હા એ કમાય છે તે રકમ છે 150,000 અને બચત કરે છે તે રકમ છે 50,000 બરાબર। ચલો હવે એને પહેલા આપણે શું કાઢી નાખીએ બધા, હવે શું વધ્યું આપણી પાસે? ઉપર છે 15 અને નીચે છે 5, એ બંનેના અવયવ પાડીએ અને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીએ। 5 તો અવિભાજ્ય સંખ્યા છે એટલે 5ના અવયવ પરથી 5 એકા 5 અને 5ના ઘડિયામાં 15 આવે એટલે 5 તારી 15, એટલે આપણે અવયવ પાડીશું 5 તારી 15 અને 5 એકા 5। જે સામાન્ય અવયવ હોય તેને કાઢી નાખો એટલે 5 5 નીકળી જશે, તો જવાબ આવશે 3 ના છેદમાં 1 એટલે કે 3:1 માટે એનો ગુણોત્તર કેટલો થયો? તો જવાબમાં લખાશે ગુણોત્તર બરાબર 3:1। એટલે સીમા કમાય છે તે રકમ અને બચત કરે છે તે રકમનો ગુણોત્તર થયો 3:1। ચલો આ રકમમાં બીજો દાખલો છે, તેણે એટલે કે કોણે? સીમાએ, સીમાએ બચાવેલી રકમ અને ખર્ચ કરેલી રકમનો ગુણોત્તર શોધો। હવે જુઓ, બચાવેલી રકમ આપણી પાસે છે 50,000, પણ તેણે કેટલી ખર્ચ કરી તે રકમ નથી। આપણી પાસે જે કમાય છે તે રકમ છે અને બચત છે તે રકમ છે, તો આપણે એ જેટલી રકમ કમાય છે તેમાંથી તેણે કરેલી બચત એ બાદ કરીશું તો તેણે ખર્ચ કરેલી રકમ આપણને મળશે। એટલે પ્રથમ આપણે બાદબાકી કરીશું, 1,50,000 રૂપિયા
એ કઈ રકમ છે? કમાઈ છે તે ઓછા 50,000 રૂપિયા. એ કઈ રકમ છે? બચત કરે છે તે. બચતની રકમ બાદ કરીએ તો તેણે ખર્ચ કરેલી રકમ આપણને મળી. અહીંયા બધા શૂન, પાંચમાંથી પાંચ શૂન અને એકના એક, એટલે જવાબ આવ્યો કે આ 1,00,000 રૂપિયા તે ખર્ચ કરે છે. તો હવે આપણે કોનો કોનો ગુણોત્તર શોધવાનો છે? ખર્ચ કરેલી રકમ અને બચત કરેલી રકમ. એટલે અંશમાં આવશે પહેલા ખર્ચ કરેલી રકમ, નહીં સોરી, અહીંયા પહેલાં શું છે? બચાવેલી રકમ. એટલે પહેલાં અંશમાં આવશે બચાવેલી રકમ અને છેદમાં આવશે ખર્ચ કરેલી રકમનો ગુણોત્તર. એટલે પહેલાં લખીશું અહીંયા ગુણોત્તર બરાબર, પહેલાં આવશે અંશમાં બચાવેલી રકમ અને છેદમાં આવશે ખર્ચ કરેલી રકમ. બચાવેલી રકમ છે 50,000 અને ખર્ચ કરેલી રકમ છે 1,00,000 બરાબર. ચલો પહેલાં જે શૂન નીકળે છે તેને કાઢી નાખો. 4 શૂન નીકળી જશે, ઉપર વધ્યા 5, નીચે વધ્યા 10. 5 અવિભાજ્ય એટલે એના અવયવ પડશે 5 એકા 5, અને 5ના ઘડિયામાં 10 આવે છે એટલે કે 10ના અવયવ પડશે 5 2 10, એટલે કે ઉપર લખીશું આપણે 5×1 અને નીચે આવશે 5 2 10, એટલે 5×2. 5 5 સામાન્ય અવયવ નીકળી ગયા એટલે જવાબ આવશે 1/2. 1/2 એટલે થશે 1/2, એટલે એનો ગુણોત્તર કેટલો થયો? તો જવાબમાં છેલ્લે લખીશું ગુણોત્તર બરાબર 1/2. એટલે આ જવાબ શું આવ્યું? કે સીમા એ બચાવેલી રકમ અને ખર્ચ કરેલી રકમનો ગુણોત્તર છે 1/2. ચાલો હવે 9મો દાખલો. રકમ છે 3,300, એટલે કે 3,300. વિદ્યાર્થીઓની એક શાળામાં 102 શિક્ષકો છે, તો શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. પ્રથમ નામ કોનું છે? શિક્ષકો. ને પછી શું છે? વિદ્યાર્થીઓ. તો રકમમાં જે નામ પહેલું હોય તેને અંશમાં લખાય અને બીજું હોય તેને છેદમાં લખાય. એટલે પહેલાં આપણે લખીશું બંનેનો ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર બરાબર અંશમાં આવશે શિક્ષકોની સંખ્યા અને છેદમાં આવશે વિદ્યાર્થીઓની સંખ્યા. ચલો શિક્ષકોની સંખ્યા કેટલી છે? તો રકમમાં જોઈએ તો શિક્ષકોની સંખ્યા છે 102 અને વિદ્યાર્થીઓની સંખ્યા છે 3,300. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એના અવયવ કઈ રીતે પાડીશું? વચ્ચેનું શું કોઈ દિવસ ન નીકળે. આ 102 છે એ 102 કયા ઘડિયામાં આવે છે? તો 17ના ઘડિયામાં આવશે. 17×6=102, એટલે કે 17×6. હવે જુઓ 17 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ. હવે આના 3,300ના આપણે અવયવ એવી રીતે પાડીશું કે 6 સામાન્ય હોય તે નીકળી જાય. એટલે આ 3,300ના આપણે રફ ફોર્મમાં અવયવ પાડીશું પહેલાં, બરાબર. 11×33 થાય, 11×33 અને પાછળ 2 શૂન. હવે આવ્યા 300. 6×5=30 બરાબર, એટલે અહીંયા 6 આવશે. 6×5=30 અને આ 0ના 0. બીજા હવે પાડવાની જરૂર નથી, કારણ કે આપણને સામાન્ય હવે ખાલી 6 જ પાડવાનું છે, એટલે કે 50×1=50. સમજ પડી ગઈ? એટલે 3,300ના અવયવ પડશે 11×6×50. સામાન્ય અવયવ કયો નીકળી જશે? ફક્ત 6 બરાબર. તો શું વધ્યું? ઉપર અંશમાં વધ્યા 17 અને નીચે 11×50, તો કેટલા થાય? 11×55 ને પાછળ 100 એટલે કે 550. 17×550 એટલે જવાબ આવશે 17×550. એટલે ગુણોત્તર કેટલો થયો? તો લખવાનું નીચે જવાબ, ગુણોત્તર બરાબર 17×550. કોનો કોનો ગુણોત્તર આવ્યો? શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર.
જિલ્લાના 4,320 વિદ્યાર્થીઓમાંથી 2,300 છોકરીઓ છે તો નીચેના ગુણોત્તર શોધો. કાઉન્સમાં પણ આપેલું છે કે છોકરાઓની સંખ્યા પણ શોધો, કારણ કે આગળ જે આપણે દાખલા ભણીશું તેમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યાનો પણ ગુણોત્તર શોધવો પડશે. તો પ્રથમ આપણે છોકરાઓની સંખ્યા કેટલી છે તે આપણે શોધી લઈએ. બરાબર, કુલ વિદ્યાર્થી કેટલા છે? 4,320. એટલે અહીંયા આપણે શોધી લઈએ કે 4,320 એ છે કુલ વિદ્યાર્થી. હવે એમાંથી છોકરીઓ કેટલી છે? તો 2,300. 2,300 અહીંયા લખીશું છોકરીઓ. ચલો બાદ બાકી કરીએ તો 0202. 2020. 2020 કોની સંખ્યા આવી? છોકરાઓની. બરાબર. ચલો હવે આપણે પહેલી રકમ લખીશું. પહેલી રકમ છે છોકરીઓ અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. બરાબર, પહેલી રકમ શું છે? છોકરીઓ અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. હવે જો છોકરીઓની સંખ્યા પણ રકમમાં આપેલી છે અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પણ આપેલી છે, એટલે પહેલાં આપણે લખીશું ગુણોત્તર. બરાબર, પહેલું નામ કોનું છે? છોકરીઓનું, એટલે અંશમાં આવશે છોકરીઓની સંખ્યા. છોકરીઓની સંખ્યા બરાબર, અને છેદમાં આવશે કુલ વિદ્યાર્થી. કુલ વિદ્યાર્થીઓ. ચલો છોકરીઓની સંખ્યા કેટલી છે? 2,300. અને કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? 4,320. એક એક શું નીકળી જશે છેલ્લો. હવે બંનેને આપણે બે વડે ભાગાકાર કરીએ. 230 અને 432 અવયવ પાડીએ તો 230ના અડધા થાય 215. અરે 115 ગુણ્યા 2, 115 ગુણ 230 અને નીચે છે 432. 432ને બે વડે ભાગાકાર કરીએ તો આવે 216. 216 ગુણ્યા 2. કેમ બે વડે ભાગાકાર કર્યું? કે અહીં આપણે બે વડે આને ભાગાકાર કરો તો આ એકી સંખ્યા આવી અને નીચે બે વડે ભાગાકાર કરો તો બેકી સંખ્યા આવી. હવે આ બંનેના અવયવ પાડીશું તો બીજા કોઈ સામાન્ય અવયવ નીકળશે નહીં. બરાબર, એટલે બે વડે આપણે ભાગાકાર કર્યો એટલે બે સામાન્ય નીકળી જશે. તો આપણી પાસે જવાબ વધશે 115 છેદમાં આવશે 216. એટલે કે બંનેનો ગુણોત્તર કેટલો થશે? તો લખીશું 115 જેમ 216. કોનો ગુણોત્તર આવ્યો? એ છોકરીઓની સંખ્યા અને કુલ સંખ્યાનો ગુણોત્તર. તો ગુણોત્તર બરાબર 115 જેમ 216. આ છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓનો ગુણોત્તર આવ્યો. ચલો આ જ રકમમાં બીજો દાખલો છે છોકરાઓ અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. પ્રથમ છોકરાઓ છે એટલે અંશમાં છોકરાઓની સંખ્યા આવશે અને પછી બીજું છે છોકરીઓ એટલે છેદમાં આવશે છોકરીઓની સંખ્યા. આપણે છોકરાઓની સંખ્યા અગાઉ શોધી છે. બરાબર, એટલે લખીશું ગુણોત્તર બરાબર અંશમાં આવશે છોકરાઓની સંખ્યા અને છેદમાં આવશે છોકરીઓની સંખ્યા. ચલો છોકરાઓની સંખ્યા કેટલી છે આપણે અહીં શોધી છે? 2,020. એટલે લખીશું અહીંયા ઉપર 2,020 અને છોકરીઓ છે 2,300. એક શૂન્ય નીકળી જશે. ચલો બંનેને બે વડે ભાગાકાર કરીએ. બે વડે ભાગાકાર કરીને ભાગ ચલાવીએ તો 202ના અડધા થાય 101. 101 ગુણ્યા 2, 101 એ અવિભાજ્ય સંખ્યા આવે.
બરાબર અને 230 ના અડધા થાય 115 115 દુ 230 બંનેમાંથી સામાન્ય સંખ્યા કઈ નીકળી જશે 2 2 નીકળી ગયા એટલે જવાબ આવશે 101 છેદમાં 115 એટલે આપણે લખીશું 101 જેમ 115 તો ગુણોત્તર કેટલો થયો કોનો બનો છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર બરાબર 101 જેમ 115 ચાલો એમાં જ પાછો ત્રીજો દાખલો છે હવે આપણે શોધવાનું છે છોકરાઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર તો લખીશું ગુણોત્તર બરાબર પ્રથમ છે છોકરાઓ એટલે અંશમાં લખાશે છોકરાઓની સંખ્યા અને છેદમાં આવશે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર ચલો છોકરાઓની સંખ્યા કેટલી છે તો 2020 અને કુલ વિદ્યાર્થીઓ કેટલા છે તો રકમમાં જુઓ 4320 બરાબર ફક્ત એક શૂન નીકળી જશે હવે આપણે અહીંયા 202 ના અવયવ પાડીએ તો 101 ગુણ્યા 2 અને 432 ના અવયવ પાડીએ અગાઉ આપણે પાડેલા છે 216 ગુણ્યા 2 સામાન્ય અવયવ કયા નીકળી જશે તો 2 નીકળી જશે તો જવાબ આવશે 101 છેદમાં 216 એટલે લખીશું અહીં 101 જેમ 216 માટે ગુણોત્તર બરાબર 101 જેમ 216 કોનો આવ્યા છોકરાઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર જો વિદ્યાર્થી મિત્રો અહીં જે તમે 3 દાખલા ગણાવ્યા તે 3 દાખલા તમારે ગણિતની નોટમાં સ્વાધ્યાયનું હેડિંગ મારીને સારા અક્ષરે રકમની સાથે લખવાના રહેશે થેન્ક યુ